કેમ છો મિત્રો? મજામાં ને? આજે આપણે સંજીવ કપૂર સ્ટાઇલ દાળ ઢોકળી બનાવવાના છીએ અને ગુજરાતીઓમાં દાળ ઢોકળી ખૂબ પ્રખ્યાત છે. એના માટે મેં તુવેરની દાળ 1 કપ લીધી છે અને આપણે એને 2 પાણીએ ધોઈ અને થોડું પાણી ઉમેરી અને પછી એને 4થી 5 વિસલ વગાડી અને બાફી લેવાની છે. ત્યારબાદ ઘઉં અને ચપટી ચણાના લોટથી થેપલાના મસાલાવાળો જ લોટ બાંધી લેવાનો છે, પણ સહેજ કડક રાખવાનો છે. અને દાળ ઢોકળીની અંદર નાખવા માટે 1 મોટું ટમેટું કાપ્યું છે મેં, થોડુંક આદું ખમણ્યું છે, 1 મરચી લીધી છે અને 1 લીંબુ લીધું છે. અને આ દાળ છે એ બફાઈ ગઈ છે અને જોઈએ એટલી આપણે એની અંદર પાણીની ક્વોન્ટિટી વધારશું ને ત્યારબાદ એમાં જે મસાલો કાપ્યો છે મેં ટમેટું, આદું અને મરચી એ આપણે ત્રણેય એની અંદર ઉમેરી દઈશું અને 1 ચમચી મીઠું, 1 ચમચી ગોળ અને ત્યારબાદ આપણે એની અંદર 3થી 4 લીમડાની ડાળી નાખશું અને હળદર છે 1 ચમચી ભરીને નાખી દઈશું. ત્યારબાદ એને બરાબર મિક્સ કરી દઈશું અને બરાબર એને હલાવવાનું છે. જો આ દાળ છે ગરમ હોય એટલે હળદર આપણે થોડીક નાખી હોય ને એની અંદર તો એના સહેજ ગાંઠા જેવું થઈ જાય, તો એ ધ્યાન રાખી અને એને પણ છૂટા પાડતું જવાનું છે ચમચાની મદદથી. જો આ રીતે જો ગાંઠા પડે તો એને આ રીતે છૂટા પાડતું જવાનું છે અને બરાબર મિક્સ કરી અને એને ઉકાળી લેવાની છે. આ દાળ છે એને બરાબર ઉકાળવાની, કારણ કે અંદર જે મસાલો નાખ્યો છે ને એ પણ બરાબર ચડી જવો જોઈએ. હવે બરાબર ચડી જાય ને ત્યારબાદ એમાં જે આપણે લીંબુ કાપ્યું છે ને એ આખું લીંબુ છે એની અંદર નીચોવી દેવાનું છે. અને આ દાળ છે એનો જે પીળો કલર આવે છે ને એ લીંબુના કારણે જ આવે છે, કારણ કે લીંબુ નાખીએ ને એટલે હળદરનો કલર છે એકદમ ખીલે છે. જ્યારે દાળ ઉકળી જાય ને ત્યારે એનો એકદમ સરસ પીળો કલર આવે છે. હવે આપણે જે લોટ બાંધ્યો છે ઘઉંનો લોટ અને ચપટી ચણાનો લોટ નાખી અને હળદર, ચટણી અને મીઠું નાખીને મોણ દઈને લોટ બાંધ્યો છે એમાંથી નાના નાના લુવા કરી અને આ રીતે થેપલા જેવી રોટલી જેવું વણી લેવાનું છે. પણ એક ખાસ ધ્યાન રાખવાનું છે કે જે આ રોટલી બનાવીએ ને એ ઢોકળી માટે જે આપણે રોટલી વણીએ છીએ થેપલાની એને એકદમ પાતળી વણવાની છે, એને જાડી રાખવાની નથી. જો પાતળી વણશું ને તો એ ઝડપથી ચડી જશે અને કાચી નહીં રહી દાળની અંદર. એટલે જો આ રીતે એકદમ પાતળી રોટલી વણી અને છરીની મદદથી એના નાના નાના ટુકડા કરવાના છે. અને મેં ઉપર લોટ લગાવીને વણી છે, કારણ કે અંદર ચોટી ન જાય, નહીંતર છે ને દાળની અંદર જ્યારે આપણે ચડવા માટે નાખશું ને ત્યારે એકબીજાની સાથે ચોટી જશે. અને જ્યારે લોટ બાંધીએ ને ત્યારે પણ મોણ બરાબર સરખું નાખવાનું, જેથી કરીને ચીકણી ન થાય અને બરાબર ચડી જાય. ચણાનો લોટ છે ને માત્ર સ્વાદ પૂરતો જ નાખવાનો છે, બાકી ઘઉંનો જ લોટ લેવાનો છે. મેં તો ઝીણા લોટની જ રોટલી બનાવી છે, આમ લોટ બાંધ્યો છે. એટલે હવે આ જે કટકા કર્યા ને એને આપણે દાળ જે ચડે છે ને ઉકળે છે એની અંદર આપણે આ કટકા છે બધાય નાખી દેવાના છે. અને એક વ્યક્તિ માટે 1 થેપલું છે. 1 રોટલીના કટકા કરશો તમે 1 થેપલાના એટલે 1 જણ માટે થશે. જો અમે 4 જણ માટે કરી છે દાળ, 1 વાટકો દાળ હતી એટલે આપણે 4 થેપલા કરશું. હવે વઘારવા માટે જો મેં મસાલો લીધો છે લવિંગ, તીખા અને તજનો કટકો છે. અને તેલ ગરમ થઈ જાય બરાબર એટલે એની અંદર આ રાઈ છે એ નાખી દેશું. હવે આની અંદર રાઈ અને આખું જીરું છે ને ચડિયાતું રાખવાનું છે. જો મેં લીમડો પણ પાંદડા કરીને છૂટા હાથમાં રાખ્યા છે. તેલ ગરમ થઈ ગયું છે, આપણે અંદર રાઈ નાખી દઈએ. રાઈ જેવી તતડે એટલે તરત જ એની અંદર આખું જીરું છે એ નાખી દેવાનું છે અને ચપટી હિંગ નાખશું આપણે. અને ગેસ છે ને ધીમો જ રાખશું સાવ, કારણ કે આ વઘાર છે ને એ દાળની જેમ તો કરશું પણ દાળમાં તેલ ઓછું હોય, આમાં સહેજ તેલ વધારે રાખશો. અને પછી હિંગ નાખ્યા પછી આ જે મસાલો આપણે કર્યો છે તજ, લવિંગ અને તીખા એ નાખી દેશું અને મીઠો લીમડો નાખ્યો અને પછી એને છે ને થોડીક વાર એમને રહેવા દેવાનું છે. મીઠો લીમડો એકદમ ચડી જાય, એકદમ ક્રિસ્પી થઈ જાય ત્યાં સુધી આ વઘાર છે ને રહેવા દેવાનો છે. જો સામાન્ય દાળનો આપણે વઘાર કરીએ છીએ ને એ રહેવા નથી દેતા, એમને અમે તરત નાખી દઈએ છીએ. અને લાલ મરચું છે ને એ દાળની અંદર નાખી દેવાનું છે. હવે દાળ કાંઈ ઉકળતી નથી, નીચે પડી છે દાળ તો, એટલે લાલ મરચું છે ને દાળમાં નાખવાનું છે ને એની ઉપર આપણે વઘાર કરશું.
એટલે દાળ ઢોકળી છે ને એ એકદમ લાલ ઉપર વઘાર થશે એનો. એટલે મેં ચટણી છે ને લાલ એ દાળની ઉપર નાખી છે. જો બરાબર હું આ વઘાર છે એને ચડવા દઉં છું, કારણ કે મીઠો લીમડો છે એ બરાબર ક્રિસ્પી થાય ને પછી જ આપણે આ વઘાર કરશું. ત્યાં સુધી એમનેમ ગેસ ઉપર રહેવા દેશું. હવે જો બરાબર થઈ ગયો છે, હવે લાલ ચટણીની ઉપર જ આપણે એનો વઘાર કરી દઈએ. આને કાંઈ બહુ હલાવવાની જરૂર નથી, કારણ કે એ વઘાર ઉપર જ સરસ રહેશે. હવે કોથમીર છે, ધાણા ભાજી, એને આપણે સમારી લઈએ અને પછી એની અંદર નાખી દઈએ. ધાણા ભાજી છે ને બે રીતે નખાય. એક ઉપરથી ગાર્નિશ કરાય અને તમને ભાવે તો પહેલાં ચડતી વખતે પણ અંદર નાખી દે છે ઘણા. એનો સ્વાદ એ બહુ સરસ આવે છે અંદર નાખીએ ને ત્યારે પણ. અને છેલ્લે તો માત્ર ગાર્નિશ માટે જ હોય છે. તમે અંદર નાખશો ને ઉકળતી વખતે તો બહુ સરસ લાગે સ્વાદમાં. જો આ દાળ ઢોકળી છે એનું ટેક્સચર ખૂબ સરસ આવ્યું છે. દાળ છે ને એ વધારે રાખવાની અને ઢોકળી ઓછી આવે ને એવો પ્રયત્ન કરવાનો, કારણ કે સેજ ઠરે ને એટલે એ ઘટ્ટ થઈ જાય છે. તો તમે પણ એકવાર જરૂરથી આ સાંજી કપૂર સ્ટાઇલ દાળ ઢોકળી ઘરે બનાવવાની ટ્રાય કરજો.